गुजरात प्रदेश कांग्रेस ना कार्यकारी प्रमुख बन्या बाद हार्दिक पटेल सोमनाथ महादेव ना दर्शनार्थे सौराष्ट्र में संगठन ने मजबूत बनावा माटे प्रवास नो कर्यो प्रारंभ। वेरावाड़ खाते कांग्रेस कार्यकरो साथे बैठक नु पण आयोजन करवामां आव्युं हतुं। गुजरात प्रदेश कांग्रेस ना कार्यकारी प्रमुख तरीके युवान नेता वा हार्दिक पटेल नी नियुक्ति थता ज हार्दिक पटेल प्रथम ज्योतिर्लिंग सोमनाथ महादेव ने शीश झुकावा पहुंची चुक्या छे। सोमनाथ महादेव की पूजा अर्चन साथ ध्वजारोहण पण करवामां आव्युं हतुं। आ तके मीडिया साथेनी वातमां हार्दिक पटेले जणाव्युं कि हाईकमांड द्वारा ज्यारे तेमने महत्वपूर्ण जवाबदारी सौंपी छे त्यारे कांग्रेस ने वधु मजबूत करवाना प्रयासों भागरूपे सौराष्ट्र में संगठन ने चेतनवंत बनावा प्रवासना श्री गणेश सोमनाथ महादेव आशीर्वाद साथ कर्या छे। आगामी दिवसों में कांग्रेस वधु मजबूताई साथ सत्तापक्ष भाजप सामे मोर्चा माड़ी प्रजालक्षी कार्य करशे तेम तेमणे जणाव्युं हतुं। सोमनाथ महादेव मंदिर खाते कोरोना महामारी ने लेने दर्शनार्थियों माटे कड़क नियम लागू कराया छे, परंतु हार्दिक पटेल ना सोमनाथ आगमन समय जवाबदार तंत्रनी हाजरी में ज मास्क अने सोशल डिस्टिंगना जाहेरनामानो सरेआम धजागरा थता पण जोवा मळ्या हता। तो सोमनाथ सुरक्षाना नियमोनो पण उल्लंघन जोवा मळेल। हार्दिक पटेल साथे कांग्रेसना कार्यकरो मोबाइल अने कैमेरा साथे बिंदास्त घुसी गयेला, जेओने सुरक्षा विभागे पण अटकावतानी तस्ती लीधी नहोती। जो कि आ मुद्दे सोमनाथ मंदिर सुरक्षाना डीवायएसपी एमडी उपाध्याय तपास करी कार्यवाही हाथ धरवामां आवशे तेवुं मीडिया समक्ष जणाव्युं हतुं। सोमनाथ खाते हार्दिक पटेल साथे कांग्रेसना धारासभ्य भगवान बारड, विमल चुडासमा, भीखाभाई जोशी, मोहनवाड़ा सहित संगठनना होदेदारों पण जोड़ाया था। सोमनाथ महादेवना दर्शन बाद वेरावड़ खाते धारासभ्य विमल चुडासमाना कार्यालय पर कांग्रेसना कार्यकरोने साथे बैठक पण योजवामां आवी हती। खास करीने वेरावड़ शहर में घणा वर्षोथी नगरपालिका में भाजपनुं शासन होय अने प्रजा सफाई रस्ता पाणी सहितना प्राथमिक सुविधाओं ने लेने पारावार मुश्केलीओ वेठी रही छे, त्यारे आगामी टूंक समय में ज नगरपालिकानी चूंटणी योजानार होय जेमां कांग्रेसना सत्ता स्थाने आवे अने कांग्रेसने सत्ता मळे अने प्रजालक्षी कार्यो करे ते माटे कांग्रेसना आगेवानोने कार्यकरोने कामे लगी जवा माटे पण आह्वान करवामां आव्युं हतुं। सोमनाथ खाते थी आजे द्वारका खाते जवा रवाना थया छे हार्दिक पटेल, कार्यकारी अध्यक्ष गुजरात कांग्रेस प्रदेश प्रमुख। જો સોમનાથ ટ્રસ્ટ એને પરમિશન આપી હશે ને મોબાઈલ ની, તો પછી કાલ આપણને આપી હશે મંદિર મજા વાત પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ ભગવાનના દર્શન કરતી વખતે એક નવા સંકલ્પ સાથે આપની વચ્ચે આવ્યો છું, અને સંકલ્પ 2022માં કોંગ્રેસની સરકાર બને સૌથી મોટો સંકલ્પ છે। મંચ ઉપર ઉપસ્થિત આપના ધારાસભ્ય વિમલભાઈ, જૂનાગઢના ધારાસભ્ય ભીખાબાપા, કોડીનારના ધારાસભ્ય મોહનભાઈ એ સાથે મોબાઈલ કેમેરા લઈને પણ લોકો ઘૂસી ગયા હતા, સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ ક્યાંક ને ક્યાંક ધજાગરા ઉડ્યા છે, શું કહેશો? મોબાઈલ તો કોઈને નહીં લઈને આવવા દીધા, બાકી જે સોશિયલ ડિસ્ટન્સિંગનું છે એ લોકોને 5 વ્યક્તિઓ સાથે એમને પ્રવેશ આપવામાં આવ્યા હતા, અને વારાફરતી એ લોકો મંદિરમાં દર્શન કરી કરીને નીકળ્યા છે। સાહેબ, મોબાઈલ લઈને કેમેરો લઈને અંદર ગયા એવું કેમેરામાં કેદ થયેલું છે, શું કહેશો? એની ઉપર શું પગલાં લેવાશે આવનારા દિવસોમાં? મારા ધ્યાનમાં આવ્યું નથી, જો ધ્યાનમાં આવશે તો ચોક્કસ પગલાં લઈશું। ચોરવાડની અંદર એક પણ એવી ગલી નથી જ્યાં બ્લોક ના નાખેલા હોય, ચોરવાડની અંદર એક પણ એવો વિસ્તાર નથી જ્યાં સ્ટ્રીટ લાઇટ ના હોય, ચોરવાડની અંદર એક પણ એવો વિસ્તાર નથી જ્યાં કોઈને તકલીફ થતી હોય। કહેવાની વાત કે ફરીથી એક વખત આપણે અહીંયાના લોકોને વિશ્વાસ અપાવવો પડશે। તમે એકવાર વિશ્વાસ કરી જુઓ, હું વારંવાર કહું છું ગુજરાતની અંદર મીડિયાની અંદર
કે 30-30 વર્ષથી આપણે જો ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો કરતા હોય ગુજરાતના લોકો, તો એક વાર 5 વર્ષ ખાલી અમારી ઉપર ભરોસો કરીને જુઓ, અમે સારું અને સાચું શાસન ગુજરાતમાં બતાવી દીધું. અને એ જ વાત આખી જ વેરાવળ કોંગ્રેસની ટીમ વેરાવળના એક એક પરિવારને જઈને કરે, વેરાવળના એક એક વ્યક્તિને જઈને કરે. આ નાનું એવું શહેર નથી. અને તમે 50,000 લોકોથી કે 1,00,000 લોકોથી જોશો તો વેરાવળ નાનું દેખાશે, પણ પ્રથમ જ્યોતિર્લિંગની દ્રષ્ટિએ જોશો ને આખા ભારત કે વિશ્વના લોકો જ્યારે અહીંયા આવતા હોય ત્યારે વેરાવળની દ્રષ્ટિ બહુ મોટી છે. વેરાવળ બહુ મોટું શહેર છે. વેરાવળને જોઈને લોકો પોતાના શહેર કે પોતાના ગુજરાતનું આકલન કરતા હશે. એટલા માટે થઈને આવનારી ચૂંટણીઓમાં અહીંયા આપણે ખૂબ સારી મહેનત કરી શુભકારું કામ કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. ભગવાન સોમનાથને હું પ્રાર્થના કરું કે વેરાવળનો એક પણ નાગરિક ક્યારે દુઃખી ના થાય, સુખી અને સમૃદ્ધ બને. એ ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા બાદ આજે મારો જન્મદિવસ પણ છે અને ભગવાન સોમનાથના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે, પૂજાપાઠ કર્યા છે. ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ કે ગુજરાતના તમામ લોકોને સુખી અને સમૃદ્ધ રાખે, કોરોના મહામારીથી લોકોને બચાવે, ગુજરાત ખૂબ આગળ વધે, વિકાસથી ખૂબ આગળ રહેતું એવું સોમનાથ ભગવાનના ચરણોમાં વંદન કરીને આ માગણી કરી છે. ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર લોકોના હિત માટે લડવું એવો આજનો અમારો સંકલ્પ છે અને મને ભરોસો છે કે સોમનાથ મહાદેવ પાસે કરેલો એ સંકલ્પ ચોક્કસ સફળ થશે. હાર્દિકભાઈ, સોમનાથમાં આપણા શું શું કાર્યક્રમ હતા આજે? આજે અમે ગુજરાતના કાર્યકારી પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા બાદ અલગ અલગ વિસ્તારમાં અમે તમામ કાર્યકર્તાઓને જિલ્લાના હોદ્દેદારોને મળી રહ્યા છીએ, જેથી કરીને અલગ અલગ વિસ્તારની જે સમસ્યાઓ છે લોકોની એને અમે ઉજાગર કરી શકીએ. સોમનાથની જ્યાં સુધી આપણે વાત કરીએ તો સોમનાથની અંદર આજ પણ રોડ રસ્તાને ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યાઓ છે, લોકોને નાની મોટી હાલાકી પડે છે, તેવા વિવિધ મુદ્દાઓ સાથે અમે ચર્ચા પણ કરીશું જેથી આવનારા દિવસની અંદર અમારી અહીંયાની ટીમ અહીંયાના લોકો માટે મજબૂતીથી લડી શકે. હાર્દિક, દરેક જે પરિવર્તન ગુજરાતની અંદર અને ભારતમાં આવ્યું છે તેની શરૂઆત સોમનાથથી થઈ છે, ત્યારે આપે પણ કાર્યકારી પ્રમુખ ભાઈના પછી સોમનાથના દર્શન કર્યા છે, કેવી મહાદેવ પાસે અપેક્ષાઓ છે? મહાદેવ પાસે એક જ અપેક્ષા છે કે શક્તિ આપજે, કેમ કે જેવા લોકો સામે લડીએ છીએ એ લોકો ખૂબ તાકાતવાળા છે. મારી 26 વર્ષની ઉંમર છે અને 26 વર્ષની ઉંમરે લોકો ભણતા હોય, ગણતા હોય, મા બાપના વિચારો અને સપનાઓને સાકાર કરવાનો વિચાર કરતા હોય, ત્યારે અમારા જેવા યુવાનો ગુજરાતના વિકાસ અને ગુજરાતનો વિચાર કરે છે, તેવા સંજોગોમાં આ જ એક સોમનાથ મંદિર એવું છે કે જ્યાંથી ગુજરાત અને દેશની રાજનીતિ અને સામાજિક જીવનના પાયામાં બહુ મહત્ત્વપૂર્ણ ફાળો છે અને હું પણ આજના અહીંયા દર્શન કરીને મહત્ત્વપૂર્ણ પાયાનો ફાળો બનવા માગું છું, જેથી લોકોને કહી શકું કે ભોલેનાથ અને મહાદેવના દર્શન કરીને જ્યારે ગુજરાતના પરિવર્તનની માંગ સાથે નીકળ્યા હતા તેમાં અમે સફળ થયા છે. હાર્દિકભાઈ, આપ યુવા પ્રમુખ તરીકે સૌ પ્રથમ વખત નાની વયે આપની વરણી થઈ છે, તો યુવાનોને કોંગ્રેસ પક્ષમાં કેટલું પ્રાધાન્ય આપતા? વધુમાં વધુ યુવાનો પાર્ટી સાથે જોડાય એવો અમે પ્રયાસ કરીશું. મારે વધુ ન કહેવાય પણ મને એટલી ખબર પડે કે 30 વર્ષથી શાસન ભાજપનું છે અને સવાલ કોંગ્રેસને ન થવા જોઈએ. જેની સરકાર છે એને સવાલ થાય. બેરોજગારી હોય, ખેડૂત હોય, મંદી હોય, મોંઘવારી હોય, પાક વીમો હોય, ખેડૂતોની દેવા માફી હોય, રોડ રસ્તા હોય, સ્ટ્રીટ લાઇટ હોય, બહુ બધા પ્રશ્નો છે. 30 વર્ષના શાસનમાં જો આટલા બધા પ્રશ્નો હોય, આટલી બધી સમસ્યાઓ હોય, છતાં પણ જો કોઈ ન બોલી શકે ત્યારે અમારા જેવા વિપક્ષની સાથે હું માનું છું કે લોકોએ પોતાની જવાબદારી સમજીને ઊભું રહેવું જોઈએ. હાર્દિકભાઈ, વાત કરીએ તો વેરાવળ નગરપાલિકા જે સોમનાથમાં શહેર વસેલું છે ત્યાં જ કોંગ્રેસ નબળી છે અને અહીંયા યુવાઓને તક નથી મળતી તેવી આંતરિક કોંગ્રેસમાં એક ગુંગવાટ છે. નગરપાલિકામાં આપની બહુમતી સીટો હોવા છતાં પણ આપ વિરોધ નથી કરી શકતું કોંગ્રેસ, એના માટે આપ કઈ કરશો હવે આગામી દિવસોમાં? સોમનાથ એક વેરાવળ આપનું એવું છે કે જે ગુજરાતની રાજનીતિમાં ઘણા બધા લોકો અહીંયાથી આવેલા છે, એ નાના મોટા જે પણ સેક્ટર હોય, અહીંયા નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી ભાજપની હોવા છતાંય અહીંયાના વિકાસથી સોમનાથના લોકો અને વેરાવળના લોકો વંચિત છે. એવા સંજોગોમાં અમારી ટીમ ચોક્કસ યુવાનોને પ્રભુત્વ આપશે. એ ચાહે વિમલભાઈ હોય, અમારા ભગાભાઈ બારડ હોય, એમની ટીમ આવતી ચૂંટણીઓ સુધીમાં ખૂબ મજબૂત વિપક્ષ તરીકે અહીંયાના લોકોનો અવાજ પણ છે. અને આપ લખી રાખજો, યાદ રાખજો, ભગવાન સોમનાથના આ પરિસરમાં ઉભો રહીને કહું છું કે આવનારી નગરપાલિકા કોંગ્રેસની પણ છે અને આપ કહીશો કે કોંગ્રેસનું શાસન ખૂબ સારું છે. 30 વર્ષથી શાસન ભાજપનું છે અને સવાલ કોંગ્રેસને ન થવા જોઈએ. જેની સરકાર છે એને સવાલ થાય. બેરોજગારી હોય, ખેડૂત હોય, મંદી હોય, મોંઘવારી હોય, પાક વીમો હોય, ખેડૂતોની દેવા માફી હોય, રોડ રસ્તા હોય, સ્ટ્રીટ લાઇટ હોય, બહુ બધા પ્રશ્નો છે. 30 વર્ષના શાસનમાં જો આટલા બધા પ્રશ્નો હોય, આટલી બધી સમસ્યાઓ હોય, છતાં પણ જો કોઈ ન બોલી શકે ત્યારે અમારા જેવા વિપક્ષની સાથે હું માનું છું કે લોકોએ પોતાની જવાબદારી સમજીને ઊભું રહેવું જોઈએ.
હાર્દિકભાઈ વાત કરીએ તો વેરાવળ નગરપાલિકા જે સોમનાથમાં શહેર વસેલું છે ત્યાં જ કોંગ્રેસ નબળી છે અને અહીંયા યુવાઓને તક નથી મળતી તેવી આંતરિક કોંગ્રેસમાં એક ગુંગવાટ છે. નગરપાલિકામાં આપની બહુમતી સીટો હોવા છતાં પણ આપ વિરોધ નથી કરી શકતું કોંગ્રેસ, એના માટે આપ કઈ કરશો હવે આગામી દિવસોમાં? સોમનાથ એક વેરાવળ આપનું એવું છે કે જે ગુજરાતની રાજનીતિમાં ઘણા બધા લોકો અહીંયાથી આવેલા છે, એ નાના મોટા જે પણ સેક્ટર હોય. અહીંયા નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી ભાજપને હોવા છતાંય અહીંયાના વિકાસથી સોમનાથના લોકો અને વેરાવળના લોકો વંચિત છે. એવા સંજોગોમાં અમારી ટીમ ચોક્કસ યુવાનોને પ્રભુત્વ આપશે. એ ચાહે વિમલભાઈ હોય, અમારા ભગાભાઈ બારડ હોય, એમની ટીમ આવતી ચૂંટણીઓ સુધીમાં ખૂબ મજબૂત વિપક્ષ તરીકે અહીંયાના લોકોનો અવાજ પણ છે. અને આપ લખી રાખજો, યાદ રાખજો, ભગવાન સોમનાથના આ પરિસરમાં ઉભો રહીને કહું છું કે આવનારી નગરપાલિકા કોંગ્રેસની પણ છે ને આપ કહીશો કે કોંગ્રેસનું શાસન ખૂબ સારું છે.